हे माता पूछो माहरी माता पूछो माहरी आश्रम कमाई माता पूछो महारानी आश्रम कमाई હવે આ કચ્છની ભરાવ કોઈ તું રહે કરજે ડોરા વીરલ રાની વાતમાં અને જો કાયર જીવ કરે તો એમ કેજો કે મત ભૂલ્યા રે પાણીનો પાર નથી પણ કેટલીક વાર આતંકના ગોપાળ પડે છે. સતની હરવાણી ભૂકાઈ જાય, અંતરના પાણી પાતાળ બધા ઉતરી જાય અને જેમને ભૂતરે જીવન ઉજળું રે અને મોટ મીઠું બને એવી પ્રેરણા ક્યાંય ન કરાય તેવી કવિએ કીધું છે કે આપણી આ સ્થળ ધરતીના પોપડા આપણે ભેદવા પડે. કપડા કાળને પડકારતી છે જે હરવાની પાસે હાથ કરવી પડે. માણસ ઇતિહાસને સર્વે છે, ઇતિહાસ પાછો માણસને સર્વે છે. એટલે ઇતિહાસમાં આ બધું સમાયેલું છે. માં સમાયેલી છે, જગદંબા સમાયેલી છે. એના વગર એક લગ્ન પણ આગળ વધી શકાતું નથી. નાના ભક્તોની સામે અમે તાળી જે સૂત્ર કહેવાય છે. એટલે આજ તો સૌરાષ્ટ્રમાં એક મોટું કહેવાય છે કે મોટા લીલા હોય મા પુરુષને વળે એવો પ્રસંગ છે. મને ડાયાભાઈ બધી વાત કરી કે વાંધો નહીં નીકળી, આ તો બહુ સારી વાત કહેવાય. એટલે સૌ પહેલા થોડી માતાજીની સ્તુતિ કરી લઈ.
ત્યાગ કરીને દેવીમાં તે દેવીની છત્ર છાયાની નીચે, દેવીની જગાની નીચે, દેવીના આશીર્વાદની નીચે, દેવીના 1000 હાથની નીચે આજનો કાર્યક્રમ છે. પણ દેવી બી ઘણા તું પાથરીને પાથરા, એ પાથરી હોય તો વિશ્વ બધા પાથરા એ હોય માથે સમજાળા કરતી હોય એટલા દિવસ પાથરા. પણ એમાં કોઈ હોય કફરપણા, કોઈ વસમાં દિવસો હોય ગણી કહે છે માને પ્રાર્થના કરી કે વસમાં દિવસો હોય તો તું વેગે તાળે વરમડી, વસમાં દિવસે ને વેગે તાળી ગઈ અને ગાડીમાં રોકાવા દઈશ ના, કારણ કે દિવસો તો આવે છે, આવેલા છે, એમાં કોઈ રોકી શકતું નથી. પણ પ્રાર્થના એટલી કરાય કે માં વેગે તાળે વરમડી, તું એવા અખરા દિવસો હોય તો એને વેગે કાઢી નથી. પણ તું સુજાડા વિનાના શારદા અમને ક્યાંથી ચાલ કર્યા. કવિને વાત કરવી હોય તો એમાં કેટલા આખા ચૂકા કેળા હોય છે, એના રસ્તા સીધા નથી હોતા, એને બહુ વિચાર કરવો પડે છે. કયા શબ્દોને જગત ઝીલશે, કયા શબ્દની જગત છે એ શબ્દને સૂંઘે છે, શબ્દ છે એ સૂંઘવાની ચીજ છે, શબ્દ ખાવાની ચીજ નથી, શબ્દ ભાવ જગતને મનમાં ઉતારવાની ચીજ છે. એટલે આ શબ્દોની હારે રમત હોય છે. ડાયાભાઈ જીતેલું કવિ શબ્દને હારે રમે છે. શબ્દે મારા મરી ગયા, શબ્દે વિદ્યા કરી, જેને શબ્દને વિતારી આવો પીરું હંગાથી. એટલે થોડાક મારા કાલા ગયેલા શબ્દો તમારી પાસે રજૂ કરીશ. મારું વતન ગીરમાં છે, ઈશ્વરિયા ગામ છે મારું, હિરણને કાંઠે. મારા સમજણના કેટલાક વર્ષો ત્યાં ગુજર્યા છે. જે નદીએ મને લખતો કર્યો છે, બોલતો કર્યો છે, એના થોડા કાલાવાળા છે. એ નદીને કાંઠે પણ માના બેસણા છે. ગાગડિયા નામનો ધરો કહેવાય છે. એ ધરાને કાંઠે એક આંબલી છે, આંબલી માટે ધજા ફૂટે છે. ધજાને નીચે એક ગોખ છે. આજે તો ત્યાં મંદિર બની ગયું છે અને એમાં એક ત્રિશુળ છે. પણ કે છે કે મા ખોડિયારનો અહીંયા બેસણા છે. ખોડિયાર ભાવની આખી લખી છે. એના દુહા બહુ પ્રચલિત છે. વીરને રણની વાતમાં કાયરે જીવ કરે તો એને કહેજો કે ખોડિયારને એકવાર યાદ કરે. દુગ્ધા હટેની દિલથી અને જો કરુણી પાપ કરે તો એને કહેજો કે ખોડિયારને એકવાર યાદ કરે. પણ અંતકાળે જો આત્મો કદીક માયાને બાસ ભરે. માયા વસ્તુ એવી છે ને
બધું ભૂલાઈ જાય દેખી દેખાય. તો અંતકાળે આત્માનું જો માયાને વાત ભરે તો એમ કહેજો કે ખોડિયારને એકવાર યાદ કરે. હું પુકારીને કહું છું, એકવાર આતા દિલથી એને સ્મરણ કરતી જાય ને તો મનના જે આપણા તરંગો છે ને ખોટા મટી જાય. ટૂંકામાં કે સમીર સાંજના એ સાવજડા રે ગણકે દાદારી સમીર સાંજના સાવજડા રે ગણકે દાદા હાથ પડતી જાય હજી પૂરી પૂરો દિવસ આંચવાનો હોય ને ત્યાં જ્યાં ખાવજીનું જળકું વાંચતી હોય અને એના પડઘા પછડાતા હોય ગાગડિયાના ધારાની જે ખોપોની અંદર પથ્થર જો આપજે જે પહાડો જે જવાબો પહાડો પણ સાંભળીને પહાડ પણ જવાબ દે છે. સાચો અવાજ હોય ને તો એનો પડઘો પથ્થર પણ પાડે છે કે સાચું છે. આ જવાબો પહાડ પણ સાંભળીને પણ જળ મનુષ્ય ના હલે કેમે કરીને એને એનો પડઘો મનુષ્યમાં નથી ઉઠતો. અને જેને જેને પડઘા ઉઠ્યા છે એને એનો ઉપયોગ કર્યો છે કે મને શું કહે છે, સમય શું કહે છે. આ જગતના પડકારો છે મને કાંઈ કહે છે એવું જે સાંભળે છે આ જગતમાં એના કાળજાની અંદર કાંઈક પ્રગટે છે. માનો અવાજ આવે છે ને જગદંબાનો, એ જગદંબાનો અવાજ એને પડઘાય છે છાતીમાં. એને કાંઈક કહી જાય છે કે આ કરશું દીકરા એ માત કહે છે એને પડઘો પીડ્યો કહેવાય.
નહીં તો પથ્થર સામે પથ્થર તો કે છે પણ આકાશમાં પડઘો ન પડે, વિનાય જશે. એવા જેના હૈયામાં પડઘા પડ્યા છે. મેં રસ્તામાં દાયભાઈને વાત કરતા કરતા વાત કરી હતી કે જેને જળ નાખવી છે ને એ જાત નથી જોતું. જેને આપવું છે એ નવ જાત જોવે, ભલે કાગડો કે વળી હંસ હોવે. જેને આપવું છે એ નવ જાત જોવે, ભલે કાગડો કે વળી હંસ હોવે. ક્ષણ સબૂતરે કોઈ નાશા કરે છે, કવિ રંગ દુનિયાના જોયા કરે છે. સબૂતરે ક્ષણ નાખતા હોય પછી એમાં કાગડા ચણતા હોય તો હંસ ચણતો હોય. કાગડા કોઈ ખાવા ન લેતા હોય એકલા પોતે જ ખાઈ જતો હોય એવું જ હોય. પણ જેને ચણ નાખી છે આવું બધું હિસાબ રાખે. ક્ષણ સબૂતરે કોઈ નાશા કરે છે, કવિ રંગ દુનિયાના જોયા કરે છે. એક કણસલે સુડો અલગાવી બેઠો. સુડલો છે ને પોપટ, એનો જીવ જ અલગાવી છે. એક કણસલે સુડો અલગાવી બેઠો, ખાય થોડું ને વધારે વેરી દેતો. સુડલો છે બે જ દાણા ચણે, એકાદ દાણો ચણે કે નોળ ચણે અને ગુંદુ છે ને કાપી અને ભાવ પર રાખી દે. એક કણસલે સુડો અલગાવી બેઠો, ખાય થોડું ને વધારે વેરી દેતો. કીડી કણો લઈને સંગ્રહ કરે છે, કવિ રંગ દુનિયાના જોયા કરે છે. તો આવા જેના નદીમાં પડઘા ઉઠે છે, તેના પહાડોમાં સમીરે સાંજના સાવજડા જ્યાં ડળકે ડાઢાળે અને હિરણ નદીના નીર હોંકારા દિયે તારી વાગે છે જ્યાં તાળી ખોડિયાર ગાજે પરાળી